કરશો ઝઘડો એને વેઠવાનો વગડો બે ચાર લુખાને અમે ભાડીને ઓરીના લેશો ઝઘડો ભાઈ એકલો પણ એકડો વીરો એકલો પણ એકડો મારદની માથે હોય તાપ તડકો મારદની માથે હોય તાપ તડકો અરે હોના ટોળામાં લડી રે તો કદી ન પાછો પડતો ભાઈ એકલો પણ એકડો વીરો એકલો પણ એકડો હો સમય સંજોગે બંદર પેરી લેવા પડે વટની વાતે ભાઈડા લડી લેવું પડે અરે હા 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 મારા વાલા સૂટ જોડે રાખી ઓલા સિયાળી યારે પડે મોટને મોટી માં લઈ આ ભાઈડા જિંદગી જીવે અરે કોઈની હવામાં આવીને તમે હોરી ના લેશો ઝઘડો ભાઈ એકલો પણ એકડો વીરો એકલો પણ એકડો એ વીરો મારો એકલો પણ એકડો વીરો એકલો પણ એકડો મારો સાગર વાદળની વાગે રૂડા પછી હલાવાય એક પછી વાદળની વાગે રૂડા પછી હલાવાય એ ઉડે ઉડે રજવારા વાલા ઉડે ઉડે રજવારા વાલા ડકેરો હરલો મારા હૈયે રે ભરાય હે ડકેરો હરલો મારા હૈયે રે ભરાય એ જેડી ઉડે ઉડે રજવારા વાલા ઉડે ઉડે રજવારા વાલા ઝીણી ઝીણી મોરલિયું વાગે છે એ ઝીણી ઝીણી મોરલિયું વાગે છે મોરલીનો હવડો હાથ મોરલિયું વાગે છે ઝીણી ઝીણી મોરલિયું વાગે છે ઝીણી ઝીણી મોરલિયું વાગે છે ઝીણી ઝીણી મોરલિયું વાગે છે અને જો કે અહીંયા નગાજર ગામના આંગણે રૂડું આવો અવસર હોય અહીંયા બધા બેઠેલા સનાતન ધર્મને માનવા વાળા ભક્તો બેઠા હોય તો આજની રાતને કોઈ ઉજાગરો નો સમજતા આજની આ રાતને કોઈ ઉજાગરો નો ગણતા શ્રી રામદેવ રણુજાનો રામ એમની જીવન લીલા જાય ભજવાતી હોય આ સનાતન ધર્મના ચાર થાંભલા કહેવાય તો આજ એક બાપાનું જાગરણ સમજજો આજની રાતને કોઈ ઉજાગરો નો સમજતા આજે એક બાપાનું જાગરણ હોય અને અહીંયા વાલા ભક્તો બેઠા હોય સનાતન ધર્મને માનવા વાળા બેઠા હોય તો અહીંથી મારે રામ નામના નારા લગાવવાના છે તમારે બધાને ખાલી પાછળ જય જય શ્રી રામ જ બોલવાનું છે નો બોલે એને બાજુવાળાના હક તમને કદાચ જો બોલવામાં પાપ લાગતું હોય તો અમને આપી દેજો અમે સવારે ભેગું લેતા જાય બાકી જય જય શ્રી રામ તો બોલવાનું છે બધાને
हर घर में बस एक ही नारा गूंजेगा मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोले मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा अरे हर घर में बस एक ही नाम अरे हर घर में बस एक ही नारा गूंजेगा मेरा भारत का बच्चा बच्चा पाप लागे बोलवा हे मेरा भारत का बच्चा बच्चा હવે બરોબર मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम अरे पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा निर्मल मन के इस दर्पण में राम के दर्शन पाएगा अरे पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा निर्मल मन के इस दर्पण में राम के दर्शन पाएगा निर्मल मन के इस दर्पण में राम के दर्शन पाएगा राम के दर्शन पाएगा राम के दर्शन पाएगा ए भाई થાકી ગયો હલ હા ભાઈ હું એલા થાકી ગયો ના ના તો એ મોજું માયણી વીરા એ માંડી ભાઈ તો હવે હવે શું હોય વાવણી વાવવા જાહી ને વાવણી વાવવા કે ખાલી મજા કરવા જાયો તો વાડીએ એ મજા મજા ભાઈ તું કઈ સા પાણી તો બનાવી નહીં ભાઈ સાંભળ હા ભાઈ ઓરો આય એ આવ્યો ભાઈ લા ભાઈ મારો ભાઈ હે ને પછી ગામનો પટેલ છે ભાઈ શું ભાઈ છો ને તું પટેલ સેવો એમાં થોડું ના એ પડે પછી ગામનો પટેલ એલા પરગણાની માલિકોર બધે વાંધા વૈસકા પાર પાડવા જાય એ જાવું પડે ભાઈ જાવું જ પડે ને તારે તો હા ભાઈ તો એલા એ હા ભાઈ એલા દખિયા તારા ભાઈના ઘરમાં થોડું એવું દુઃખ ઊભું થયું તારાથી દુઃખ નો મટે મારા ભાઈના ઘરમાં દુઃખ ઊભું થયું અને મને ખબર નહીં તને ક્યાંથી ખબર હોય તારે આમ બધે રખડવું જ છે હાવ હા તો ભાઈ મારે શું કરવું બીજું સાંભળ હા ભાઈ એ વાલો મારો ટીણીયો ને તારો ભત્રીજો આપણો ગગુલો હા ઈ આપણો ગગુડિયો રીહાણો અરે એનો કોઈ દી કાઈ વાક હોય એલા એ દખિયો 10 દાડા થયા એના બાપ હમુ બોલે નહીં અરે હું વાત ઘરમાં કાઈ કામીન દેતો નથી એલા 10 દાડા થયા ઘરે નથી આવ્યો એના બાપ હમુ અબોલા લઈને બેઠો સાચી વાત પણ ઈ છોકરો મારો એ સમજણો તારો હેવાયો એ છે ભાઈ ઈ નાનેથી મોટો તારા ભેગો થયો એ થયો એ ભાઈ તારા એમાં ઘૂટી ઘૂટી સંસ્કાર ભર્યા ભાઈ એ પડ્યા ભાઈ ભર્યા એટલે તો આવો થયો એવું કેમાં ભાઈ હું એવું કેમાં નાનેથી મોટો મારી ભેરો થયો તો થોડા ઘણા સંસ્કાર મારા હોય ને એના જો ભાઈ હા ભાઈ છોકરું થોડું ઘણું સમજણું એ એના બાપની મર્યાદા રાખતો હોય એના બાપની આબરૂ જાળવી હા હોય એના બાપના મોઢે કઈ કઈ ના હગતો હોય ઈ વાત હાસી ભાઈ પણ ઈ તારા ભેગો રમી રમીને મોટો થયો હા ભાઈ તો કદાચ ને તારા મોઢે જે કઈ વાત હશે ઈ તને કહે જે હશે ઈ મને તો કહેશે હા જે કઈ વાત હશે જે કઈ એને વાંધો હશે ઈ તને કહે ભાઈ એ કહે ભાઈ તો છોકરુને વાડીએ બોલાય બોલાવ એ તું બોલાવીશ ને એટલે હજડ વાડીએ આવશે વઈ આવે ઈ વાડીએ આવે હા ભાઈ જે કઈ એને વાંધો હોય ઈ પૂછી લેજે કાઈ વાંધો નહીં પછી છોકરાને હું દુખાવો છે શું વાંધો છે હા ઈ મારા કાને વાત નાખજે તું એ નાખી ભાઈ હું હમણાં ઓલી હેઠલી કટકીમાં જાઉં છું એ હજડ જાઉં છું પાણી વારું છું અને ન્યાકડે સા મૂકું છું એ ત્રીજા ઉફાણે હાથ પાડું ને એટલે ધોડીને સા પીવા આવજે વીરા એ વઈ આવી ભાઈ તો છોકરાને બોલાય હાલ હા વાડીએ બોલાવો
કે બજારમાં આવે ઈટોળા વિંધતો આવે બજારમાં આવે ઈટોળા વિંધતો આવે એ કોઈના બાપનું નો માને ઈ નક્કી મારો ઘોડિયો રે આવે બજારમાં આવે ઈટોળા વિંધતો આવે બજારમાં આવે ઈટોળા વિંધતો આવે એ કોઈના બાપનું નો માને ઈ નક્કી મારું વાવાઝોડું આવે દુશ્મન હોય બોલે 500 જાળમાં લડીને હવન મારો એકલો બજારમાં દુશ્મન હોય બોલે 500 જાળમાં લડીને ગો મારો એકલો બજારમાં બજારમાં આવે ઈટોળા વીણતો આવે બજારમાં આવે ઈટોળા વીણતો આવે એ કોઈના બાપનું નો માને ઈ કાકા તારો ગગુડિયો રે આવે આયો આયો મારો દીકરો આયો એ કોઈના બાપનું નો માને ઈ કાકા તારો ગગલો રે આવે આયો મારો દીકરો આયો ઓ દુશ્મન હોય ભલે 500,000 માં લડી લે ગગુડિયો એકલો બજારમાં ઓ દુશ્મન હોય ભલે 500,000 માં લડી લે ગગુડિયો એકલો બજારમાં બજારમાં આવે ઈટોળા વીણતો આવે બજારમાં આવે ઈટોળા